Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Hare Rama, Rama Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare Krishna. हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम। आप सर्वનું હૃદયપૂર્વક સ્વાગત છે। હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ। અંતુર મંગળુરુ તરફથી દંડવત પ્રણામ। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ। કૃષ્ણ પ્રભુ સ્વાગત છે સર્વનું। સાથે મળીને હૃદયપૂર્વક પ્રાર્થના કરીશું। હરે કૃષ્ણ। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरोः श्रीयुतः पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने।
नमस्ते सारस्वते दिव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु। हरे कृष्णा। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। यं प्रव्रजन्तमनुपेतमपेत कृत्यं द्वैपायनो विरह कातर आजुहाव। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरह कातर आयुवाव। त्रेति तन्मयतया तरवो विनेदुस्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। पुत्रेति तन्मयतया तरवो विनेदुः सर्वभूतहृदयमुनिमानतोऽस्मि। यः स्वानुभावमखिल श्रुतिसारमेकम् अध्यात्मदीपमतितितीर्षतां तमोन्धम्। यः स्वानुभावमखिलश्रुतिसारमेकमध्यात्मदीपमतीतिवर्षतामोद्धम्। संसारिणां करुणयाः पुराणगुह्यं तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम्। संसारिणां पुराणगुह्यं व्याससूनुमुपयामि। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः श्रवणकीर्तनः हृदीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत् सताम्। नष्टप्रायेषु भद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भगवते भक्तिर्भवति नैष्ठिकी।
શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થાય છે. શ્રીમદ ભાગવતમના શ્રી કૃષ્ણ. સો એક બહુ સરસ ઘટના ગઈકાલે જાણવામાં આવી કે એક ભાઈ છે એ રોજે ભાગવત સાંભળતા હતા. એવરીડે સાંભળતા એટલે કે બહુ અગ્રેસિવલી એટલે કેવી રીતે? તો કે સૌથી પહેલા પહોંચી જાય, સૌથી પહેલા પહોંચીને સૌથી પહેલા બેસે, સૌથી પહેલા બેસીને કથા શરૂ થાય પહેલા જ પહેલી હરોળમાં પહેલા આગળ રોજે ભાગવત કે ભાગવત નિત્યમ ભાગવત સેવા લખ્યું છે આપણે રોજે. અને જેવી ભાગવત કથા ચાલુ થાય અને તુરંત જ હજી તો ચાલુ થયું હોય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, પહેલું વાસુદેવાય બોલે ત્યાં આગળ તરત ઊંઘ ચાલુ. જસ્ટ ફર્સ્ટ ટાઈમ, આઈ મીન ફર્સ્ટ વાસુદેવાય પૂરું જ ના થાય. એટલે આપણે ઘણા બધા લોકોને કહીએ ને કે ભાઈ વિડીયો ઓન કરીને જે જોતા હોય, સાંભળતા હોય, ભાગ લેતા હોય, એટેન્ટિવલી કહેવાય. બાકી શું કરે કઈ ખબર ના પડે. આ તો ઓનલાઈન છે પાછું. તો ખરાટા મારે એટલે જે શ્લોક બોલાવતા હોય ને, જે વક્તા હોય એ કે ભાઈ મોટેથી કહે. જેવાય આવે ને એટલે બીજા ત્રીજા દિવસે ચોથા દિવસે જેવી રીતે આવું રેગ્યુલર થાય ને એટલે આવે એટલે કે આવી ગયા, એટલે એમને એમ લાગે કે બધાને કોઈને કહેતા નથી, મને જ કહે છે આવી ગયા કે. પછી જયારે પૂરું થવા આવે ભાગવતો, ઓલમોસ્ટ આજની ચર્ચા સમજો 8 વાગે પૂરી થાય, તો 8 વાગે પૂરી થાય એટલે કે સાંભળી લીધું કે બેસો, કે હજુ બેસો, કે ના જવું છે. પછી નીકળે જાય ત્યાં આગળ ચંપલ એટલે કે શૂઝ પહેરતા હોય એટલે કે જાઓ છો ત્યારે, એટલે અમને એવું થાય મને જ કહે છે કે આવો બેસો જાઓ છો રોજ જે. કારણ કે રોજ જે એમનું પણ એ જ રૂટીન, પહેલા આવીને પહેલા જ બેસવાનું, પહેલું જ ઓમ નમો ભગવતે વાસુદેવાય, એટલે રોજ જે બોલાવનારા હોય એ પણ કે આવ્યા આવો. પછી જતા હોય કે ના બેસો ને, કે ના જવું છે. જાઓ છો કે હા જાઓ, એટલે રોજ જે. તો એ વ્યક્તિ આ રીતે છતાં એનું કામ ચાલુ, કારણ કે એને આ શ્લોક ઉપર ખૂબ શ્રદ્ધા ભાગવતમાં, કે નિત્યમ ભાગવત સેવયા, કે આપણાથી તો બીજું તો થતું નથી કે બરાબર. જઈને એટલીસ્ટ બેસીએ કે બાકી ઠીક છે આગળ કે હવે શરીર સાથ આપશે, ભગવાનના આશીર્વાદ હશે તો સંભળાશે ખરું, કે બાકી જઈને બેસીએ તો ખરા કે. તો એ વ્યક્તિ રોજ જે નિત્ય ઘણા ટાઈમ સુધી આ રીતે કરે ને ઘણા ટાઈમ સુધી પેલા જે વક્તા હોય પણ એને આ રીતે 3 પ્રશ્ન પૂછે. પછી એક દિવસ ખૂબ થાકીને રાત્રે ઊંઘી ગયા, સપનામાં એમને હંમેશા અંદરથી તો પેલું થયા કરે કે મારે બહુ ધ્યાનથી ભાગવતમાં ભાગ લેવો છે, કે શ્લોક બોલાવા છે, અને મારે અનુવાદ વાંચવો છે, અને ભાવાર્થ વાંચવો છે, અને કે આ બધું મારે કરવું છે. કે ખબર નહીં હવે શરીર ઉપર કંટ્રોલ છે નહીં કે શું કરે, કે રોજ જે એ જ મગજમાં ચાલ્યા કરે, જે ચાલ્યા કરે ઊંઘમાં પેલા સપનામાં આવે. એટલે સપનામાં પણ એમને આવ્યું કે હું ભાગવત સાંભળવા ગયો છું. એટલે એ સાંભળે છે, અને એ સાંભળવાની શરૂઆત કરે છે, અને ઘરમાં ચોર ઘૂસે છે. અને એને તો બીજું તો કશું સાંભળ્યું ના હોય એટલે યાદ શું આવે સપનામાં, એટલે કે આવ્યા આવો. ચોર તો એકદમ સન્નાટામાં કે આ વ્યક્તિ મહાન યોગી લાગે છે, કે આંખો બંધ છે ને કે બધી ખબર છે, નસકોરા બોલે છે ને બધી ખબર છે કે આયા. તો ચોર જે છે પાછળ એક કબાટ પાછળ લપાઈ ગયા અને આમ બેસી ગયા, કે બેસો. આને તો એટલી પણ ખબર પડે છે ચોર કે હવે કે આ ઘરનું સરનામું નોંધી લો, અહીંયા બીજી વાર અવાય નહીં, કે એટલે ઉભા થઈને જવા મળ્યા કે જાઓ છો કે અને બચી ગયા. અને ખબર પડી કે ભાઈ જો એટલીસ્ટ કશું નહીં, આ 3 શબ્દો સાંભળ્યા હતા તોય સવારના જોયું તો કે ભાઈ ઘર તો બચી ગયું આપણું. એટલે જો ધ્યાનથી સાંભળવામાં આવે તો જેવી રીતે આ શ્લોકમાં કીધું છે એવી રીતે ચોક્કસ ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થાય, ચોક્કસ થાય. If we do it attentively and submissively, right? ધ્યાનથી અને શરણાગતિપૂર્વક, we must do that. Yes, પ્રભુ કીર્તિકુમાર પ્રભુ આજના નામ બોલશો જપા વોરિયર્સના. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હીર પટેલ માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, નિર્મલા માતાજી, જયશ્રી માતાજી, અનિતાબેન ગોહિલ માતાજી, બાપુ અમરસિંહજી પ્રભુજી, રાજેશ્વરી માતાજી, મધુસૂદન પ્રભુજી,
દર્શના રાજગુરુ માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, રશ્મિ દેસાઈ માતાજી, હિરલ પાઠક માતાજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, સંજય માગરોલિયા પ્રભુજી, જલ્પા મકવાના માતાજી, કલ્પના પટેલ માતાજી, શોભાબેન ગુર્જર માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, અમિતાબેન રાવલ માતાજી, આરતી માતાજી, ગુરુનાથ પ્રભુજી, મુકેશ પ્રભુજી, હેતલ મિસ્ત્રી માતાજી, રિષિત પ્રભુજી, બિન્ની માતાજી, નિકિતા મોદી માતાજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, નૈનેશ પ્રભુજી, દિગ્નેશ ત્રિવેદી પ્રભુજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, વિલાસ વિસ્પુતે પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી અને અસિતા માતાજી. ટોટલ 35 છે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ અને અભિવાદન સર્વે પાર્ટિસિપન્ટ્સનું જપ યજ્ઞમાં. અને આપણે 11મો શ્લોક આજે લેવાનો છે. એ પહેલા 10મા શ્લોકમાં આપણે ગઈકાલે જે જોયું હતું ખૂબ મહત્વનું હતું કે દ્વારિકાના નગરજનો ભગવાનને વેલકમ કરે છે પોતાના અદ્ભુત શબ્દો દ્વારા, અને એમને કહે છે કે તમે તમારા વગર તો જાણે અમારા શરીરમાં પ્રાણ જ નહોતા એવું લાગે છે. તો ભગવાન પણ જેને કહેવાય ને કે એમની પ્રજા જે છે એમના સ્નેહમય વચનોને સાંભળીને એમનો ખૂબ આદર કરે છે. પેલું કે ને કે ઝાડમાં ફળ આવે ને તો લચી પડે, રાઈટ? એવી રીતે ભગવાન જે છે એ પણ બહુ જ તરત જ કૃતજ્ઞ થઈ જાય છે કે ઓહ મારી પ્રજા. ઇનફેક્ટ આપણે બધા એમની પ્રજા જ છીએ, હે, દરેક જીવ એની પ્રજા છે. તો દ્વારિકાના નગરજનો જેવું આપણે અભિવાદન કરીએ તો ભગવાનને ખૂબ જેને કહેવાય ને આદર આવે છે. ભગવાન અહીંયા આગળ એક શબ્દ વાપરે તો શૃણવાન. શૃણવાન એટલે સાંભળી રહ્યા હતા ધ્યાનથી. એવું નથી ભગવાન આપણને બધાને જ કહે છે, અર્જુનને પણ કહે છે તત શૃણુ, માટે સાંભળ. ના, ભગવાન પોતે પણ ધ્યાનથી સાંભળે છે. જેવી રીતે ભગવાન આપણા કાનમાંથી આપણા હૃદયમાં પ્રવેશે છે, ભગવાન આપણી પ્રાર્થનાઓ, આપણો હરે કૃષ્ણ મહામંત્રનો જપ એ સાંભળીને ભગવાન પણ આપણને એમના હૃદયમાં જે સ્થાન છે વધારે દ્રઢ કરે છે. અને શુણવાન શબ્દ જે છે એ શબ્દ વિશે એવું પણ કહે છે કે ભગવાન જે છે એ એવું નથી કે કોઈ કહે અને ઇગ્નોર કરી નાખે, ધ્યાનથી ન સાંભળે. ના, ભગવાન એને બહુ જ રુચિપૂર્વક સાંભળે છે અને એમના વચનોને સ્વીકાર કરે છે. એકચ્યુઅલી આપણે એમને શું આપી શકવાના? આપણી પાસે જે કંઈ પણ છે બધું જ એમનું છે. આ શરીર પણ એમને આપેલું છે, બાકી બધી વસ્તુઓ પણ એમને આપેલી છે. તો આપણે એમને શું આપી શકવાના? પણ આપણો ભાવ જે છે, આપણા વચનો જે છે એ ભગવાન ચોક્કસ એઝ ઇફ લાઈક તમે કોઈ વસ્તુ કોઈને આપતા હો ને, ગિફ્ટ તમે આપો તો કેવી રીતે તમે 2 હાથે આપો ને 2 હાથે સ્વીકારે, એવી રીતે ભગવાન આપણા વચનો સહૃદય સ્વીકારે છે. એટલે દ્વારિકાના નગરજનોના વચનો છે એ ભગવાન જાણે એક ગિફ્ટ આપી હોય ને એવી રીતે ભગવાન સ્વીકારે છે. અને ભગવાન જે છે ખૂબ જ સુશીલ છે અને પ્રેમી છે. એમણે જેવી રીતે તમને યાદ હોય તો આની પહેલા કોના વચનો સ્વીકાર્યા હતા? આવી જ રીતે હમણાં રિસન્ટલી પછી જસ્ટ ભગવાન હસ્તિનાપુરની સ્ત્રીઓના, કુરુવંશની નારીઓના, ત્યાં ભગવાનને કોઈ ડાયરેક્ટ રિલેશન નહોતો. છતાં એ જયારે ભગવાનને એસ ભગવાન, આ જ ભગવાન છે એમ કહીને જયારે એમના વિશે ઘણું બધું બોલે છે, ભગવાન સ્વીકાર કરે છે. ભગવાન એમની ઉપર દયા દ્રષ્ટિ, અમી દ્રષ્ટિ નાખે છે. સ્મિત કરીને ભગવાન જે છે વચનોનો સ્વીકાર કરે છે. વી શુડ નેવર અન્ડરસ્ટેન્ડ કે અવર પ્રેયર્સ આર ગોઈંગ ઇન વેન. પ્રભુપાદ કહે છે નેવર એવર થિંક સો. કોઈ મનુષ્યને કીધું હોય ને કદાચ એ આપણને ઇગ્નોર કરે અથવા તો કીધું હોય પણ કરી ના શકે, એવું હોઈ શકે. અહીંયા આગળ તો શું છે? શક્તિમાન પણ છે અને એમની ઈચ્છા પણ છે, રાઈટ? હી ઓલવેઝ એક્સેપ્ટ ઈચ એન્ડ એવરી પ્રેયર વિથ લવ. પ્રેમ સાથે સ્વીકારે છે આપણી દરેક પ્રાર્થનાઓ. પ્રભુપાદ તો કહે છે ઇનફેક્ટ દરેક હરે કૃષ્ણ મહામંત્ર, રાઈટ? એવરી મંત્ર હી એક્સેપ્ટ્સ. with that I mean we should do that. એટલે જેવી રીતે હસ્તિનાપુરની સ્ત્રીઓ જે છે એમને વચનો સ્વીકાર્યા છે, એવી જ રીતે એમને અહીંયા આગળ દ્વારિકાના જે નગરજનો છે
એમને સ્વીકાર્યા છે. અને એક એક વાત અને સ્વીકાર્યા પછી બધાને પ્રસન્ન કરે છે એવી એમની દ્રષ્ટિ છે. જુઓ, તમે ભગવાનના વિગ્રહના દર્શન કરતા હો, તમારા ઘરે કે મંદિરમાં પણ તમે ગયા હો આપણા ઇસ્કોન ટેમ્પલમાં, તો સમજો કે તમે 10 જણા ગયા છો, તો 10 જણા સામે ઊભા છે ને, આમ 10 ને એવું લાગે કે ભગવાન મારી બાજુ જુએ છે. વિગ્રહમાં પણ ભગવાન આવા દર્શન આપે છે. તો તમે વિચારો કે જયારે દ્વારિકામાં પ્રવેશ્યા હશે અને બધા દ્વારિકાજનો જે છે એમના વિશે આટલા અદ્ભુત વચનો દ્વારા પ્રાર્થના કરી રહ્યા છે, દરેકને ભગવાન અમી દ્રષ્ટિ આપે છે. આપણે જે પ્રભુપાદ કહે છે ને કે આપણે પેલી હેલ્પલાઇન હોય તો હેલ્પલાઇનમાં આપણે નંબર લગાવીએ તો ઘણીવાર વ્યસ્ત આવે, કૃપયા ઇસ લાઇન વ્યસ્ત है, થોડી દેર બાદ પ્રયત્ન કરે. ત્યારે ભગવાનમાં કેવું છે, જેટલા જીવ છે, જીવ એટલે ખાલી મનુષ્યો નહીં, જેટલા જીવ છે એટલી ટ્રંક લાઈન છે એમની પાસે, અને ક્યારેય બીજી નથી આવતી. પ્રભુપાદ કહે છે ઓલવેઝ હી વિલ પિક યોર કોલ, ઓલવેઝ, ઇફ વી આર કન્ટિન્યુઅસ, મતલબ કે આપણું જે સાતત્ય હોય રોજનું, નિત્યમ આપણે કરતા હોઈશું, ચોક્કસ એ આપણી કોલ ઉઠાવશે, ચોક્કસ એ રેસિપ્રોકેટ કરશે આપણને. તો ભગવાને દરેકને પ્રસન્ન કર્યા અને દ્વારિકામાં પ્રવેશ થયા છે. અને એમના સ્વાગતમાં કોણ કોણ છે? તો દ્વારિકામાં દરેક વ્યક્તિ, કોઈ વ્યક્તિ એવું છે જ નહીં કે ઘેર રહ્યું હોય. તમે જુઓ, નૈમિષારણ્યમાં 88,000 ઋષિઓ ઘરેથી ટાટા બાય બાય કરીને આવ્યા, ને એવું નહીં કે સવાર નીકળ્યા છે ને સાંજે આવશે. અમે 1000 વર્ષ સુધી યજ્ઞ કરવા જઈએ છીએ એમ કહીને, અને પછી અલ્ટિમેટલી કૃષ્ણ કથા સાંભળી, કહેવાનું કીધું, કરવાનું કર્યું, રાઈટ? એવી રીતે તો દ્વારિકાજનો કોઈ ઘરે નથી રહ્યા, નાના બાળકથી લઈને વૃદ્ધ સુધી, બધા જીવન, પ્રાણીઓ, પક્ષીઓ પણ એઝ ઇફ લાઈક વેલકમિંગ કૃષ્ણ. વી કેન ઇમેજિન કે કઈ ટાઈપનું એ દ્રશ્ય હશે. અને જેવી રીતે એક બાળક પોતાના માતા પિતાને મળે, અથવા તો એક પતિ પોતાના પત્નીને મળે, અથવા તો એક પિતા પોતાના પુત્રને મળે, એવી જ રીતે ભગવાન પોતાના ભક્તોને મળે છે. ભક્તોને પણ ખૂબ સંતોષ કરાવે છે ભગવાન. અને જેવી રીતે ભગવાન જયારે ગયા હતા ને, ત્યારે તમને ખબર છે પેલું પ્રણ લઈને ગયા હતા કે હું યુદ્ધમાં શસ્ત્ર નહીં ઉઠાવું, અને આખા વિશ્વનું અત્યાર સુધી લડાયેલું સૌથી ભયાનક, વિકરાળ અને લોહિયાર યુદ્ધ હતું. એટલે દ્વારિકાના નગરજનો તો એમ તો પૂર્ણ આશ્વસ્ત છે કે આ તો પૂર્ણ પુરુષોત્તમ છે, પણ એમને ખૂબ, જેને કહેવાય ને કે પોતાનું હોય એટલે ચિંતા થાય. બાળક તમારું ભલે ગમે તેટલું પાવરફુલ, હોશિયાર હોય, પણ પરીક્ષા આપવા જાય તો મા બાપને ચિંતા, કેવું એનું પેપર જશે, સારું જશે, ખબર ભાઈ નંબર 1 આવે છે તમારો, પણ ના, એનું સારું થઈ જાય ને એટલે સારું. એવી રીતે ભગવાન જયારે ગયા તો કે અરે રે, અમને તો યુદ્ધ નહીં કરવાનું વચન લીધું છે, આટલું જબરદસ્ત યુદ્ધ ચાલે છે ને આ કૌરવો ને બધા તો એકદમ પાખંડી લોકો છે, એ ગમે તે કરીને જેમ કહેવાય કે હુમલો કરશે. એટલે એમને બહુ જ, જેને કહેવાય, જીવ ઊંચા હતા. અને એટલા માટે જયારે ભગવાન આવે છે ત્યારે એમને એકદમ આનંદ થાય છે. સો વીલ સ્ટાર્ટ વિથ ધ નેક્સ્ટ વર્સ, વન્ડરફુલ વર્સ. બહુ સરસ દ્વારિકાના નગરજનોની પ્રાર્થના છે, અને વીલ રેસાઇટ ટુગેધર. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 11મો અધ્યાય, શ્લોક નંબર 11. Let us start. મધુભોજ દશાર્હારઃ મધુભોજ દશાર્હારઃ પુરાંધક વૃષ્ણિભિઃ આત્મતુલ્ય બલૈર્ગુપ્તા નાગૈર ભોગવતીમ ઇવ
मधुभोज दशार्हार्ह कुकुरान्धक वृष्णिभिः आत्मतुल्य बलैर्गुप्ता नागैर भोगवतीम् इव मधुभोज दशार्हार्ह मधुभोज कुकुरान्धक वृष्णिभिः आत्मतुल्य बलैर्गुप्ता नागैर भोगवतीम् इव જો અહીંયા જે શબ્દ છે ને દશાર હારહ એ જરા બોલવામાં ધ્યાન રાખવાનું છે દશાર હારહ રાઈટ લાઈક ધેટ વી હેવ ટુ પ્રોનાઉન્સ બાકી હોપફુલી ફાવે એવું છે યસ પ્રભુજી મધુભોજ દશાર્હાર્હ મધુભોજ कुकुरान्धक वृष्णिभिः आत्मतुल्य बलैर्गुप्ताम् नागैर्भोगवतीम् इव मधुभोज दशार्ह मधुभोज कुकुरान्धक वृष्णिभिः आत्मतुल्य बलैर्गुप्ताम् नागैर भोगवतीम् इव मधुभोज दशार्हार कुकुरान्धक वृष्णिभिः आत्मतुल्य बलैर्गुप्ताम् नागैरा भोगवतीम् इव मधुभोज दशार्हार्ह मधुभोज
कुकुरांधक वृष्णिभिः आत्मतुल्य बलेर्गुप्ताम् नागेर भोगवतीम् इव नागेरा भोगवती इव मधुभोज दशार आर्ह मधुभोजा दशार्ह पुरान्धक वृष्णिभिः आत्मतुल्य बलेर्गुप्ताम् आत्मतुल्य नागेर्भोगवतीमिव नागेरा भोगवती मधुभोज दशार्ह मधुभोजा दशार्ह पुरान्धक वृष्णिभिः आत्मतुल्य बलैर्गुप्ताम् आत्मतुल्य नागेर्भोगवतीम् इव नागेरा भोगवती मधुभोज दशार्हार्ह मधुभोज दशार्ह कुकुरान्धक वृष्णिभिः आत्मतुल्य बलैर्गुप्ताम् आत्मतुल्य उदैर्भोगवतीम् इव नागेरा भोगवती તમારે પ્રેક્ટિસની જરૂર છે. હા મધુસૂદન પ્રભુ, એમાં સેકન્ડ લાઈનમાં ટ્યુન નથી આવતી. અને બીજું એક કે જ્યાં ખેંચવાનું હોય ને એ યાદ રાખી લેવાનું. દાખલા તરીકે કુકુરા રા ઉપર ખેંચવાનું છે. અંધક વૃષ્ણિભિઃ. Right, do some practice. Yes, next પ્રભુજી. ધ્યાન રાખીશ પ્રભુજી. Yes, you can practice just. मधुभोज दशार्ह मधुभोजा पुरान्धक वृष्णिभिः आत्मतुल्य बलेर्गुप्ताम् नागेर्भोगवतीम् इव नागेरा भोगवती मधुभोज दशार्ह मधुभोज दशार्ह कुकुरान्धक वृष्णिभिः आत्मतुल्य बलिर्गुप्ताम्
भोगवतीम् इव मधुभोज दशाहारः मधुभोज दशाहारः कुकुरान्धकवृष्णिभिः आत्मतुल्य बले गुप्तान् नागैरा भोगवतीम् इव मधुभोज दशार्हार्ह मधुभोज कुकुरान्दकवृष्णिभिः आत्मतुल्य बलिर्गुप्तान् नागैर्भोगवतीम् इव मधुभोज दशाहारः कुकुरान्धकवृष्णिभिः आत्मतुल्य बलिर्गुप्तान् नागैर्भोगवतीम् इव मधुभोज दशार्हार्ह कुकुरान्धकवृष्णिभिः आत्मतुल्य बलिर्गुप्ताम् नागैर भोगवतीम् इव कुकुरान्धकवृष्णिभिः आत्मतुल्य बलिर्गुप्तान् नागैर्भोगवतीम् इव मधुभोज दशाहारः कुकुरान्धक
आत्मतुल्य बले गुप्ताम् नागेर भोगवती इव मधुभोज दशार्ह पुरांधक वृष्णिभिः आत्मतुल्य बलेर्गुप्ताम् नागेर भोगवतीम् इव मधुभोज दशार्ह मधुभोज कुकुरान्धकवृष्णिभिः आत्मतुल्य बलेर्गुप्ताम् नागेर भोगवतीम् इव मधुभोज दशार्ह कुकुरान्धकवृष्णिभिः आत्मतुल्य बलैर्गुप्तान् नागेर भोगवतीम् इव मधुभोज कुकुरान्धक वृष्णिभिः आत्मतुल्य बलैर्गुप्ताम् नागैर भगवतीम् इव मधुभोज दशार्ह मधुभोज दशार्ह आत्मतुल्य बलेर्गुप्ताम् आत्मतुल्य नागेर भोगवतीम् इव
because there is a small purport to this. So એ purport પણ આપણે કવર કરી લેશું, so that tomorrow we can start another new verse. Actually, આ જે શ્લોક છે એમાં દ્વારિકા નગરીનો મહિમા બતાવ્યો છે, કે દ્વારિકા નગરી કેટલી મહિમાવંત છે, એના નગરજનો કેટલા મહિમાવંત છે. That is being shown here. મધુ મધુહુ મધુ મધુ ભોજ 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 દશાર્હ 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 અહમ અર્હ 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 કુકુર કુકુર કુકુરા કુકુરા અંધક અંધક અંધકા અંધકા વૃષ્ણિભિઃ વૃષ્ણિઓ વડે વૃષ્ણિઓ વડે આત્મતુલ્ય પોતાના જેટલા સારા આત્મતુલ્ય પોતાના જેટલા સારા બલૈહિ બળથી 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 ગુપ્તામ રક્ષાયેલા ગુપ્તામાં રક્ષાયેલા નાગૈહિ નાગો વડે વડે ભોગવતીમ ભોગવતી નાગલોકની રાજધાની ભોગવતી ભોગવતી નાગલોકની રાજધાની ઇવ ની જેમ. Translation by His Divine Grace, Abhay Charnarvind, Bhakti Vedant, Swami Srila Prabhupada. Srila Prabhupada की जय. अनुवाद. જેવી રીતે નાગલોકની રાજધાની ભોગવતી નાગો વડે રક્ષાયેલી છે, તેવી રીતે દ્વારિકા પણ ભોજ મધુ દશાર્હ અર્હ કુકુર અંધક વગેરે કૃષ્ણના જેટલા જ બળવાન વૃષ્ણિઓ વડે રક્ષાયેલી હતી. હા, બહુ સરસ છે, બહુ નાનો પણ સરસ સુંદર ટેક અવે છે આમાં આપણે. યસ, વાંચો મધુસૂદન પ્રભુ. આઈ થિંક યુ હેવ રેઝ્ડ ધ હેન્ડ. और ગઈકાલે આઈ થિંક પરેશ શાહ પ્રભુએ હેન્ડ રેઝ કર્યો હતો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ભાવાર્થ બાય હિઝ ડિવાઇન શ્રી શીલા પ્રભુપાદ દ્વારા નાગલોકનો ગ્રહ પૃથ્વીના ગ્રહની નીચે આવેલો છે અને એમ જણાય છે કે સૂર્ય કિરણો ત્યાં પહોંચી શકતા નથી. તેમ છતાં નાગો સ્વર્ગીય સર્પોના માથે જડેલા મણીઓના ચમકારાથી એ ગ્રહનો અંધકાર નષ્ટ થાય છે. વળી એમ કહેવાય છે કે નાગોના આનંદ પ્રમોદ માટે ત્યાં સુંદર બાગ બગીચાઓ અને ઝરણાઓ વગેરે છે. અહીં એમ પણ સમજાય છે કે એ સ્થળ ત્યાંના રહેવાસીઓ વડે સારી રીતે સુરક્ષિત છે. તેવી જ રીતે વૃષ્ણિઓ જેઓ ભગવાનને આ પૃથ્વી પર બતાવેલી શક્તિના પ્રમાણમાં ભગવાનના જેટલા જ શક્તિશાળી હતા, તેમનાથી દ્વારકા સુરક્ષિત હતી. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. શીલા પ્રભુપાદ કી જય. જય. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દિવ્ય ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શીલા પ્રભુપાદ કી જય. જો બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અહીંયા આગળ એ છે કે ઘણું બધું એવું આવશે કે જે આપણી અત્યાર સુધીની જે કન્ડિશનિંગ હોય ને, કન્ડિશનિંગ એટલે આપણું જે અપબ્રિંગિંગ થયું હોય, ઉછેર થયો હોય ને, જે આપણે સાંભળ્યું હોય, વાંચ્યું હોય, વિચાર્યું હોય, એનાથી પરે આવે. ઘણી વાર એવું લાગે કે આપણી કલ્પના કથા છે, જે કહેવાય ને આજકાલના લોકો જેમાં બહુ ઇન્ટરેસ્ટેડ હોય છે, જે ગૌરવ સાથે તમે શું વાંચો છો કે હું ફિક્શન વાંચું છું. ફિક્શન એટલે કઈ નહીં, કલ્પના કથા. બધાને એમાં ગર્વ હોય.
મોટા મોટા જેને કહેવાય કે બિઝનેસમેન કે ફિલોસોફર્સ, ફિક્શન, તો કેમ કે કલ્પનાનો વિકાસ થાય ને? અરે કલ્પનાનો વિકાસ કરવાની જરૂર જ નથી. અમારા શાસ્ત્રોમાં પરફેક્ટ તમને આપેલું છે. એવા એવા લોક છે ત્યાં આગળ હજી સાયન્સ પહોંચ્યું નથી, અને ઇટ ઇઝ અ ફેક્ટ. દાખલા તરીકે 3જા સ્કંદમાં આવશે કે પહેલા દિવસથી લઈને શુક્રાણુથી અંડકોષનું મિલન થાય ત્યાંથી લઈને બાળકનો જન્મ થાય ત્યાં સુધીની આખી યાત્રા અંદર વર્ણન કરાવેલી છે. ક્યારેક પગ જે છે વિકસે, ક્યારે હાથ વિકસે, ક્યારે માથું વિકસે, ક્યારે ધડ વિકસે, ક્યારે હલનચલન ચાલુ કરે, એવરીથિંગ. જયારે સોનોગ્રાફી મશીન આજથી 100-150 વર્ષ પહેલા નહોતું શોધાયું ત્યારે પણ ભાગવતમમાં આ બધું જ હતું. અને હજી પણ સોનોગ્રાફી મશીન બાળકના મનના ભાવને અને જે અનુભવ થાય છે એના એક્સપિરિયન્સીસ સોનોગ્રાફી નથી વર્ણવી શકતું. એ તો ખાલી આકાર, ડાયમેન્શન મેઝર કરી શકે છે, રાઈટ? પણ એમાં બધું લખ્યું છે કે એને કેટલી વેદના થાય છે, શું તકલીફ છે ત્યાં આગળ, એ શું વિચાર કરે છે, કેવી પ્રાર્થના કરે છે, એવરીથિંગ ઇઝ રિટન ધેર. ધેટ મીન્સ અહીંયા જે કંઈ પણ લખ્યું છે તે સત્ય છે. ભાગવતમ ખાલી એમ જ વાંચી નથી જવાનું, આ નાગલોક છે ને પૃથ્વીની નીચે છે ને સૂર્યના કિરણો પહોંચતા નથી ને નાગના ઉપરના જે મણિ છે એના દ્વારા પ્રકાશ ફેલાય છે. નો, we have to absorb that કે નહીં, આ છે એકચ્યુઅલી મનુષ્યોની હજી સુધી પહોંચની પરે છે. that doesn't mean કે આવું એક્ઝિસ્ટ નથી કરતું, રાઈટ? આપણે પેલો દાખલો વારે વારે ચર્ચા થાય છે. રામ ભગવાન જયારે લંકાથી અયોધ્યા આવ્યા તો કે વિમાનમાં આવ્યા, જ્યાં સુધી વિમાન નતા શોધાયા ત્યાં સુધી પશ્ચિમના લોકોને બધા એવું કહેતા તમારા શાસ્ત્રો મિથ છે કે ગુરુત્વાકર્ષણની વિરુદ્ધમાં તો કંઈ કશું ઉડતું હશે. અને જયારે વિમાન બન્યા ત્યારે, અને હજી પણ એક કક્ષાના તો વિમાન બન્યા જ નથી, જે આપણે ભાગવતમાં આગળ જોશું, જે કંદર મુનિએ વિમાન બનાવ્યું. આખા પર્વતો ને નદીઓ ને બધું અંદર. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ ઇઝ કે there exist planets, many planets which are having living beings, right? શાસ્ત્ર ચક્ષુનો વિકાસ કરવાનો છે. નાગલોક. બીજું કે અહીંયા આગળ પ્રકાશ સૂર્યનો નથી પહોંચતો, એટલો દૂર છે સૂર્યથી. એકચ્યુઅલી સૂર્યનો પ્રકાશ જે છે એ લગભગ બધે પ્રસરે છે, પણ એવા લોક પણ છે કે જ્યાં આગળ નથી પહોંચતો. દાખલા તરીકે એન્ટાર્કટિક તમે ત્યાં જુઓ છો તો કે આખા વર્ષમાં ત્યાં કદાચ થોડાક મિનિટો માટે જ સૂર્ય પ્રકાશે છે, વન ટાઈમ. બાકી અંધારું જ હોય છે, અને એટલા માટે ત્યાં બરફ જ છવાયેલો રહે છે, રાઈટ? જો પૃથ્વી ઉપર આવી જગ્યા હોઈ શકે તો એવું લોક આખું એવું કેમ ના હોઈ શકે કે જ્યાં આગળ સંપૂર્ણ રીતે અંધકાર હોય, રાઈટ? અને ત્યાં આગળ ભગવાન બધી વ્યવસ્થા જુઓ કરે છે. દાખલા તરીકે નાગલોકમાં કોઈનો જન્મ થયો તો પછી એ કેવી રીતે એને એની જે ઈચ્છાઓ હોય એ પૂરી કરવા માટે ભગવાન બીજી વ્યવસ્થા આપે છે. એમના ઉપર મણિ આપેલો છે, રાઈટ? અને મણિથી જ્યાં જ્યાં હરે ફરે ત્યાં ત્યાં પ્રકાશ થઈ જાય. હરે કૃષ્ણ. લક્ષ્મીદાસ. ઓકે, હા. તો તમને ખ્યાલ હોય, તમે પેલું એ જોયું હશે, પેલી ખાણ હોય ને, કોલસાની ખાણ, એમાં પેલા કારીગરો બધા ફરતા હોય ને, તો એમના માથે પેલો હેલ્મેટ હોય ને, હેલ્મેટની ઉપર એક લાઇટ લગાવેલી હોય છે. જ્યાં જોવે આમ જોવે તો આમ લાઇટ થાય, આમ જોવે તો આમ લાઇટ થાય, આમ જોવે તો આમ લાઇટ થાય, રાઈટ? એવી રીતે મણિ હોય છે. મણિથી ચારે બાજુ લાઇટ તો શું છે કે એક જ આગળની ડાયરેક્શનમાં જ પ્રસરે, જયારે લાઇટ છે ચારે બાજુ પ્રકાશ ફેલાવે. અને આમાં કોઈ જ નવી વાત નથી. તમે બધા ભગવદ્ ગીતાના 18 ડેઝમાં વારે વારે ભરો જ છો. ત્યાં આગળ ભગવાન કહે છે ને કે ન તદ્ભ્રાસયતે સૂર્યો, જો આવડતું હોય તો ગાવાનું, ન શશાંકો યદ્ગત્વા ન નિવર્તન્તે. ત્યાં આગળ તો કેવું છે, ભગવાનના લોકમાં તો મણિની પણ જરૂર નથી, સ્વયં પ્રકાશિત છે, સેલ્ફ ઇલ્યુમિનેટેડ. આપણે જોઈએ ને સૂર્ય છે તો કે સેલ્ફ ઇલ્યુમિનેટેડ છે, ભગવાનનું ધામ સેલ્ફ ઇલ્યુમિનેટેડ છે. એનીવે, તો આવું નાગલોક છે. અને ત્યાં આગળ પણ જે કહેવાય ને કે જે કંઈ પણ આપણી 3 પ્રકારની ઈચ્છા હોય છે જીવોની, એમાંની એક ઈચ્છા છે ભોગવવાની. તો નાગલોકમાં પણ જન્મ થાય તો ત્યાં પણ ભોગવવા માટે ભગવાન કંઈક વ્યવસ્થા કરે, તો સુંદર બગીચાઓ છે ને ઝરણાઓ છે. સેકન્ડ પોઈન્ટ, તેના રહેવાસીઓ વડે સારી રીતે સુરક્ષિત છે. અને એવી જ રીતે દ્વારિકા નગરી પણ વૃષ્ણિઓ દ્વારા સુરક્ષિત હતી. આમાં 2 પોઈન્ટ છે. એક તો કોઈને એવું થાય ભગવાનની નગરી છે ને ભાઈ સુરક્ષા કરવાની શું જરૂર છે, જાતે જ સુરક્ષિત હોવી જોઈએ. પરંતુ અહીંયા એક બહુ જ મોટો ટેક અવે છે. મેં તમને પહેલા પણ પ્રભુપાદ વિશે કીધું હતું કે પ્રભુપાદ એકવાર ઘણા ટાઈમ પછી અમેરિકાથી આવે છે. એમનો એક શિષ્ય હોય છે, વૃંદાવનનું મંદિર બનતું હોય છે, શ્રી કૃષ્ણ બલરામ મંદિર. તેમનો શિષ્ય બહુ જ ઉત્સાહથી લેવા જાય છે. પ્રભુપાદ આવે છે એટલે ગુરુનો, આચાર્યનો, જેને કહેવાય સહવાસ મળશે, એસોસિએશન મળશે, ઘણું બધું કૃષ્ણ વિશે સાંભળવા મળશે. તો વૃંદાવનથી દિલ્હી એ જાય છે
અને પ્રભુપાદને વેલકમ કરે છે, કારમાં બેસાડીને લાવે છે. તો કારમાં દિલ્હી ટુ વૃંદાવન જયારે ટ્રાવેલ કરતા હોય છે, થ્રુ આઉટ ટ્રાવેલ પ્રભુપાદ એક શબ્દ પણ નથી બોલતા. એને એમ કે ઠીક છે, પ્રભુપાદ મે બી થિંકિંગ સમથિંગ એલ્સ. પછી ત્યાં આગળ ઉતરે છે અને ઉતરીને તરત પેલા કે પ્રભુપાદને કે પ્રભુપાદ તમે થોડું રેસ્ટ કરી લો, આમ તેમ. નહીં, પ્રભુપાદ ફ્રેશ થઈને ઇમિડિયેટલી રેડી કે બધું નિરીક્ષણ કર્યું, શું કેટલું બાંધકામ થયું છે, આમ તેમ. પછી સિમેન્ટ સ્ટોરેજ ક્યાં છે બતાવો. પહેલો શબ્દ પ્રભુપાદના મોઢામાંથી આ નીકળ્યો, સિમેન્ટ સ્ટોરેજ ક્યાં છે. એવું નહીં કે કઈ પેલાને એમ કે કઈ ભાગવતમની વાત કરશે, કૃષ્ણની વાત. સિમેન્ટ સ્ટોરેજ ક્યાં છે, તો ત્યાં લઈ ગયા. બધું ત્યાં આગળ એટલા બધા પ્રશ્નો પૂછ્યા કે આ કેવી રીતે સ્ટોર કરો છો, અહીંથી કેવી રીતે લઈ જાય છે, એનું લોગ રાખો છો કે નહીં, કેટલી આવી કેટલી ગઈ, અહીંયા બંધ કેવી રીતે કરો છો, કેવા તાળા મારો છો, અહીંયા આગળ સિક્યોરિટી બેસાડો છે કે નહીં 24/7. કારણ કે ઘણા બધા લોકોને ખબર હશે, પહેલા એવું હતું કે સિમેન્ટ વોઝ અ રિસ્ટ્રિક્ટેડ કોમોડિટી. ગવર્મેન્ટ મંજૂરી આપે એટલી જ સિમેન્ટ મળે, બરાબર ને. તો હી વોઝ સો મચ ટેકિંગ કેર ઓફ ઇટ. નહીં, ચોરી ના થવી જોઈએ સિમેન્ટની, રાઈટ. ભગવાનનું કામ કરે છે અને એકદમ જેને કહેવાય, આપણે બધા ઘણી વાર શું છીએ કે બધું ભગવાન ઉપર છોડી દઈએ છીએ. અરે આપણે તો ભગવાનનું નામ લઈએ ને, હવે ભગવાને જોવાનું ધ્યાન. નો, વી હેવ ટુ ટેક કેર, રાઈટ. કૃષ્ણ વોન્ટ્સ અસ ટુ ટેક કેર. નહીં તો કૌરવોને તો એક ઈચ્છા માત્રથી ના મારી નાખ્યા હોત, કે કંસને એક આંખનું મટકું કરીને એમ કરે એટલામાં ના મારી નાખ્યો હોત. ના, કૃષ્ણ વોન્ટ્સ દેટ ટુ હેપન. અર્જુનના દ્વારા નિમિત્ત માત્ર ભવસવ્ય સાચી. આપણે આપણું કામ કરવાનું છે. એટલે આપણી પાસે જે કંઈ પણ આપણા રક્ષામાં આવ્યું છે એનું રક્ષણ આપણે કરવાનું છે. આપણી ધન સંપત્તિનું કે જે કંઈ પણ હોય, ધેટ વી હેવ ટુ ડુ. કારણ કે સો ધેટ વી કેન ઓફર ઇટ ટુ કૃષ્ણ. આપણે ભગવાનને અર્પણ કરી શકીએ એટલા માટે. પણ આપણી ડ્યુટી આપણે જરૂર કરવાની છે. એટલે કોઈને એમ થાય કે દ્વારિકાની રક્ષા કરવાની શું જરૂર છે, કૃષ્ણ ડઝ ધેટ. અને બીજું કે ભગવાનમાંથી જે પ્રગટે છે, ભગવાન જેટલા જ શક્તિશાળી હોય છે, રાઈટ. ધેટ વી હેવ ડિસ્કસ્ડ ઇન કયું ચેપ્ટર હતું? પ્રથમ સ્કંદનું 3જું ચેપ્ટર. ઓકે, ફાઇન. વીલ એન્ડ ઇટ ટુડે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો અનંત નમઃ. કોટી વૈષ્ણવવૃંદ કી જય. વૃંદ કી જય, શિલા પ્રભુપાદ કી જય, ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય, સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, કૃષ્ણ હરે હરે, રામ રામ હરે હરે રામ, કૃષ્ણ રામ રામ હરે હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, હરે અમરીશ પ્રભુ. કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. સો સુદામા સેવકો કોણ છે આજના? એક જ હતા કાલે, સ્વાતિ કરકર માતાજી. સ્વાતિ કરકર માતાજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં શુદ્ધ પ્રેમ પ્રાપ્ત થાય એના માટે આપણે બધા સાથે હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે હરે રામ હરે રામ હરે રામ, રામ રામ હરે હરે કૃષ્ણ પ્રભુ. હરે